ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે મોતીચૂરના લાડુ એકદમ ઇન્સ્ટન્ટ બનાવીશું. ચાહે પ્રસાદ માટે બનાવીએ, અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે તો તમે જલ્દીથી આને બનાવી શકો છો. એ પણ 1-2 મુઠ્ઠી ખાલી ચણાના દાળને પલાળીને બસ રાતે 7-8 કલાક માટે ચણાની દાળ ધોઈ અને એને પલાળી દેવાની છે. અને પલાળ્યા પછી કંઈક આવી થઈ જશે. આપણે જેવી રીતે દાળને પલાળીએ છીએ ધોઈને એવી રીતે જ ખાલી પલાળી દેવાની છે. જોઈ શકો છો આ છે નેક્સ્ટ ડે. અને નેક્સ્ટ ડે પછી આપણે આમાંથી બધું પાણી નીકાળી દેવાનું છે. અને પછી આ દાળને કશું જ કરવાનું નથી, કશું જ નાખવાનું નથી. મિક્સીની જારમાં બસ આને પીસી લેવાની છે. અને પીસવા ટાણે પણ તમારે જરા પણ પાણી આમાં એડ કરવાનું નથી. ઇઝીલી આ જોઈ શકો છો 2 પાર્ટ થઈ જાય છે. બસ આપણે પાણી નાખ્યા વગર આને કરકરું પીસી લેવાનું છે. એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની નથી, જેવી રીતે આપણે ઢોસા વગેરેની બનાવીએ છીએ એવી નથી બનાવવાની, પણ આવી રીતે થોડી કરકરી દરદરી બનાવવાની છે. બધું જ જે ચણાની દાળ છે એને આવી રીતે પીસી લઈ એક બાઉલમાં નીકાળી દેશું. અને એમાં કશું જ નથી નાખવાનું. નીકાળ્યા પછી આપણે એને ફ્રાય કરી લેવાનું છે, ડીપ ફ્રાય. અને આ લાડુ છે જે મોતીચૂરના એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે. અને ક્યારેક અચાનક મહેમાન આવી જાય, કોઈ પણ પ્રસાદી બનાવવી હોય તો આ તમને રેસીપી બહુ ઇઝી લાગશે અને કોઈ પણ બનાવી શકશે. બસ અહીંયા મેં તેલ લઈ લીધું છે. તેલ થોડું વધારે લેવાનું છે જેથી કરીને ડૂબડૂબા તેલમાં આપણે એને તળી શકીએ. અને જેવી રીતે આપણે પકોડા બનાવીએ છીએ એવી રીતે હાથથી લેતા સરસ મજાનું દબાઈ લેવાનું છે. અને પછી આપણે એને મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરી લેવાનું છે. અને તમારે આને બહુ વધારે તેલમાં આવી ગયેલા તેલમાં તળવાનું નથી, વરના શું થશે, અંદર કાચા રહી જશે અને બહાર થોડા બ્રાઉન થઈ જશે. અને થોડા સા રેડ અને બ્રાઉનની વચ્ચેનો જે કલર આવે ત્યાં સુધી તમારે ધીમી આંચ પર એને તળી લેવાના છે. બધા જ આવી રીતે પકોડાની રીતે તળી લેશું. અને થોડું તમારે ધ્યાન રાખવાનું છે, સરસ મજાનું દબાઈને પછી તમારે એને તેલમાં નાખવાના છે. કેમ કે એક તો ચણાનો લોટ દરદરો છે, ઉપરથી આપણે બાઇન્ડિંગ માટે પણ કશું જ નાખ્યું નથી. વરના શું થાય કે તેલ ઓછું આવ્યું હોય કે તેલ વધારે આવ્યું હોય કે સરસ રીતે દબાઈને ના નાખ્યા હોય તો એ તેલમાં તૂટી જાય અને તેલમાં ફેલાઈ જાય. એકદમ મોતીચૂરના લાડુ જે રીતે કંદોય બનાવે છે એવી જ રીતે બને છે. એકદમ જલ્દી બની જાય છે. એકવાર ટ્રાય કરજો. અને ટ્રાય કરીને સારા લાગે, સારી રેસીપી લાગે તો કમેન્ટ કરજો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. અને શ્રાવણ માસ ચાલે છે તો મિત્રો સાથે જરૂરથી આ વિડીયો શેર કરજો. આવી રીતે બનાવ્યા પછી થોડી વાર આપણે એને ઠંડા થવા દઈશું. ઠંડા થયા પછી આવી રીતે પીસી લેશું. પીસી અને મિક્સી જારમાં એનો પાવડર બનાવી લેશું. એકદમ દરદરો પાવડર બની જશે. અને પછી એકદમ ઇવન પાવડર બને એટલા માટે આપણે એને ચાળણીમાં ચાળી લેશું. અને કંઈક આવી રીતનો એનો પાવડર બનશે. તમે જોઈ શકો છો જેવી રીતે મોતીચૂરના લાડુમાં જે કરકરા દાણા હોય છે એ રીતનો પાવડર અહીંયા બની જશે. બસ આવી રીતે ચાળી લીધો છે. અને ચાળ્યા પછી આપણે આના માટે ચાસણી લેવાની છે. તમે એકદમ બિગનર હોય, ચાસણી ક્યારેય ના લીધી હોય તો સરસ મજાનું એક્સપ્લેન કરીશ કે તમે ચાસણીમાં ક્યારેય પાછા ના પડો. જે લાડુની ચાસણી હોય કે પછી કોઈ પણ પાકની ચાસણી હોય, બસ આવી રીતે જેટલી ચણાની દાળ આપણે પલાળી હતી એટલી જ આપણે ખાંડ લેવાની છે. અને ગેસ ઉપર ખાંડ મેં એક બાઉલમાં આપણે એડ કરી દઈશું. અને ખાંડ ડૂબે એટલું પાણી આપણે એમાં નાખી દઈશું. અને ધીમે આંચ પર આપણે ચાસણી લેશું. અને કન્ટિન્યુઅસલી આપણે શું કરવાનું છે, એને હલાવતા રહેવાનું છે. બસ 15-20 મિનિટમાં ચાસણી ધીમી તાપે રાખશું એટલે આવી જશે. બાકી તો ફૂલ તાપે 5 મિનિટમાં આવી જાય. જેવી તમારી પાસે ટાઈમ હોય એ પ્રમાણે કરી શકો છો. પછી આપણે જે પણ ચાસણીમાં એડ કરવું હોય તે એડ કરી શકો છો. અને આપણે મિડલમાં આને ચેક કરતા રહેવાનું છે કે ચાસણી આવી ગઈ કે નહીં.
એક ડ્રોપ લઈ લેવાનો છે હાથેથી આવી રીતે. જો એક તાર થાય તો એક તારની દોઢ તાર થાય તો દોઢ તારની 2 તાર થાય તો 2 તારની ચાસણી ગણી અને આપણે એને રાખવાની છે ગેસ ઉપર. તો અહીંયા થોડીક વાર હતી, પછી મેં બધું જ વસ્તુ જે નાખવાની હતી એ નાખી દીધી. ત્યાં દોઢ તારની ચાસણી આપણે બની ગઈ છે. મેં ખાલી અહીંયા જે આપણે લાડુનો કલર એડ કરીએ છીએ એ કલર એડ કર્યો છે ઓરેન્જ. પછી હું ઇલાયચી પાવડર પણ એડ કરી દઈશ અને જે સેફ્રોન આપણે કેસર કરીએ છીએ એ પણ થોડું એડ કરી દઈશ. અને સરસ મજાની સુગંધ આવે, જેવી રીતે આપણે બહારથી લાડુ લઈએ ને મસ્ત મજાની સુગંધ આવે, એના માટે હું થોડું ગુલાબજળ એડ કરી દઈશ. અને તમે ચાહો તો આમાં જે તરબૂચના બી આવે છે, ડ્રાયફ્રૂટ, જે પણ તમારે મનપસંદીદા વસ્તુ હોય તે એડ કરી શકો છો. બસ હવે આપણે ચેક કરી લેશું. ચેક કરી અને ગેસની ફ્લેમ ઓફ કરી દેશું. અને અહીંયા ફરીવાર હું તમને થોડુંક નજીકથી બતાવીશ. જે કોઈ દી ચાસણી જેણે ના લીધી હોય એને ખબર પડે. આ રીતે તમે જોઈ શકો છો કે એક દોઢ તાર બની રહ્યો છે અને હજી આપણે નીચે લઈ લેશું ત્યાં સુધીમાં વધારે જાડું થઈ જશે. અને વધારે ચાસણી લેશો તો એકદમ ચાસણી હાર્ડ થઈ જશે અને જેમાં પણ નાખશો એ વસ્તુ પણ હાર્ડ થઈ જશે. એટલે ચાસણી લેવી આમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એકદમ તમારે ઓળખી લેવાની છે કે એક દોઢ તારની બની ગઈ છે. હવે આપણે પાવડરમાં ચાસણી એડ કરી દઈશું. બસ આપણે એને મિક્સ કરી દઈશું અને મિક્સ કરી અને હાથેથી ચાહો તો હાથેથી, નહીતર કોઈ પણ આ રીતનું લાડુ બનાવવાનું આપણા ઘરમાં મશીન હોય જ છે, એનો યુઝ કરીને જલ્દીથી આપણે લાડુ બનાવી શકીએ છીએ. નાના મોટા પ્રસાદ માટે હોય કે કોઈને દેવા માટે હોય કે પછી ગેસ્ટ માટે હોય, એકદમ જલ્દીથી બની જતા, એકદમ યમ્મી અને સ્વીટ. અને તમે ટ્રાય કરજો અને પછી મને કહેજો કેવા લાગ્યા એ. અને બસ આ મશીનથી મેં ફટાફટ લાડુ બનાવી લીધા અને એકદમ દાણાવાળા લાડુ બનાવીને તૈયાર થઈ ગયા છે. આ રેસીપી જરૂરથી બનાવજો અને કમેન્ટ પર કરજો કેવા લાગ્યા. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ, થેન્ક્સ ફોર વોચિંગ. અત્યાર સુધી જો વિડીયો જોઈ રહ્યા હોય તો અત્યારે જ વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જરૂરથી તમારા ફ્રેન્ડ સાથે આ વિડીયો વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર શેર કરજો. તો મળીએ નવા અને ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.